જંગલના પાન જ્યારે ખખડે જંગલના પાન નમસ્તે નમસ્તે મને ગાજર બહુ ભાવે, તમને બધાને ભાવે છે ને? તો હવે શિયાળો આવ્યો છે ને, તો સરસ મજાના લાલ લાલ ગાજર આવશે, બધા રોજ ખાજો ને. નમસ્તે. ડોળા બંધ આવે છે, ધાન બહુ ભાવે છે, ગળું ફુલાવીને ડોલે છે, કબૂતર ઘૂ બોલે છે, કબૂતર ઘૂ બોલે છે.